કેમ છો મિત્રો, મારા પૂરી ફ્રેન્ડ્સ મજામાં છો? હું પણ મજામાં છું ને તમે પણ મજામાં જ હશો. આપણે તો ખાઈ પીને મોજ કરવાની છે અને સારા સારા વિડીયો હું ઉતારું છું ને તમારે જોવાના છે. અને તમને જો સારા લાગે તો તમે ત્યાં ખાવા પીવા પણ જજો ને મને કોમેન્ટ પણ કરજો. મારી ચેનલ છે નિકુંજ સોની જસ્ટિસ પૂરી. આ વિડીયો સારો લાગે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને કોમેન્ટ કરજો. આજે આપણે એક અનોખી જગ્યાએ આવી ગયા છે. અત્યારે તમને હું કહું કે રાતના 2:45 વાગ્યા છે અને અમે આવી ગયા છે અમદાવાદના પ્રખ્યાત મણિનગર રેલવે સ્ટેશન ઉપર. તમે જોઈ શકો છો આ બાજુ મણિનગર રેલવે સ્ટેશન છે અને ત્યાં મનોજભાઈ નાઈની આ ભેળની દુકાન. હા, તમે આવી ભેળની દુકાન કોઈ દિવસ જોઈ નહીં હોય, પણ આ મનોજભાઈ નાઈ અનોખી બોમ્બે ભેળ બનાવે છે અને રાત્રે ધંધો કરે છે. સાંજે 6-7 વાગે આવે છે તો રાતના 12-1-2-3 જ્યાં સુધી માલ એમના ત્યાં પડ્યો હોય ત્યાં સુધી એ માલ વેચે છે. તો ચાલો આપણે મનોજભાઈ જોડે વાત કરીએ અને એમની સફર વિશે જાણીએ. આ છે આપણા મનોજભાઈ નાઈ અને એમની જે જીવનની વાત છે એ ખૂબ પ્રેરણાદાયી છે. તેઓને જન્મજાત જ પોલિયો છે અને છેલ્લા લગભગ 12 વર્ષથી આ બોમ્બે ભેળનો અહીંયા ધંધો કરે છે મણિનગર વિસ્તારમાં. અને હમણાં માટે એમણે સ્પેશિયલ આ જે જૂનું સ્કૂટર છે તમે જોઈ શકો છો, આ જૂનું સ્કૂટર છે અને આ સ્કૂટરનું સાઇડકાર છે અને સાઇડકાર ઉપર આખું આ એક આ સેટઅપ બનાવેલું છે જેમાં એ લોકો ભેળ અને એનો સામાન રાખે છે અને એમનું ગુજરાન ચલાવે છે. મેં તમને અગાઉ કીધું એમ કે સાંજે 6 વાગ્યાથી રાતના 1-2 વાગ્યા સુધી અહીંયા હોય છે અને આજુબાજુ રહેતા છોકરાઓ તેમજ અહીંયા રેલવે સ્ટેશન આવતા પ્રવાસીઓ એમનું ભેળના ખૂબ ચાહક છે. તો આપણે આજે મનોજભાઈને એમના જીવન વિશેની કહાની પૂછીએ. મનોજભાઈ, તમે તમારા લાઈફ વિશે થોડું, સ્ટ્રગલ વિશે થોડું જણાવશો, શું હતું? મારે પહેલા આપણે રૂ ને અગરબત્તી ધંધો હતો. બરાબર. ત્રણ પેઢાની હેન્ડીકેપ ની સાયકલ આવે ને એના ઉપર, પછી ધીમે ધીમે રહીને 4-5 વર્ષ એ કર્યું. એના પછી આપણા ભેળપુરી ની લારી કરી, આ સ્કૂટર માં ભેળ સેટ કરી સાયકલ ઉપર. પછી એમાં શું, અમારે આ બ્રિજ છે ને મણિનગર નો, ચડવા ઉતરવાનું અમારે બહુ દિક્કત પડતી હતી. બરાબર. એના કારણે પછી અમે શું વિચાર્યું, મેં કીધું આ જૂના એક સાઇડકાર સ્કૂટર મળતું હતું, તો મેં કીધું આ લઈએ. આમાં ઉપર આના ઉપર મારે થોડો ઘણો ધંધો ચાલી જશે તો મારે ટાઈમ બચશે. તો પછી આપણે સાઇડકાર સ્કૂટરમાં લઈને મેં
આખું સાયકલ નું આ એમાંથી કાઢીને આમાં સેટ કરી નાખી. બરાબર છે. આમાં સેટ કર્યા પછી આપણને આમાં બે બે ટાઈમના રોટલા મળી જાય, ને કોઈક દસ તહેવાર હોય ધંધા પાણી થોડું વધારે થઈ જાય તો આપણો ખર્ચો ચાલી જાય. તમારી ઉંમર કેટલી છે અને તમને ક્યારથી આ પગમાં શું બીમારી થઈ હતી? તમને શું થયું? મારા પગમાં 2.5 મહિનાનો હતો અને ત્યારે લખવો મારી ગયો હતો. ઓકે. ત્યારથી આમાં 3 ઓપરેશન કરાયા પગમાં સિવિલમાં. બરાબર. એના પછી ઓપરેશન કરાવીને પછી કોઈ ફરક નથી પડ્યો. તો પાછી ઘરવાળા કે ફરી કરાય, મેં કીધું હવે આમાં કરાવીને કોઈ મતલબ નહીં, જેમ છે એમ ચાલવા દો. આપણું ગુજરાન ચાલે છે એટલે આપણે કોઈને આશરે તો નહીં, આપણે પોતાને પગ ઉપર આપણે ઊભા છે એ જ મહત્વ છે. તો તમારે કે પરિવારમાં કોણ કોણ છે અને તમે ગુજરાન શું ચલાવો છો? તમારે કેટલો આમાં તમને આવક મળે છે? શું છે તમારું? આમાં અમારે એવું છે ને મહિને 15-20 હજાર રૂપિયા મળી જાય. શું વાત છે, વાહ વાહ. ને આપણી મહેનત ઉપર હોય, જેટલો આપણે ટાઈમ આલશું એટલું આપણને 2 પૈસાનું પ્રોફિટ સારું મળશે. એવું. તમે દિવસમાં કેટલા કલાક મહેનત કરો છો તમારા? હું ઘરેથી નીકળું એટલે 5:30 નીકળું એટલે પછી રાત્રે જઉં 4-3 વાગે ઘરે જઉં સવારે. બરાબર. જાતે કરતો સવારે માર્કેટ જવાનું હોય એટલે બપોરે 2-2 વાગે નહીં ધોઈને ફ્રેશ થઈને માલ લેવા જવું એટલે 4-5 વાગ્યા સુધી ઘરે માલ કમ્પ્લીટ કરી નાખીએ. પછી ઘર હું બે રહું આપણી ગાડી ઉપર, બહાર રોડ ઉપર પડી રહે. અહીંયા પેલા દેવ મંદિર છે અમારે, ત્યાં પડી રહે. આપણે સંતોષ આપણા રાજા છે. બરાબર. ગમે ત્યારે ક્યાંક જવું હોય તો આપણે બંધ કરીને ઘર ભેગા થઈ જઈએ. તમારા સંતાનોમાં શું છે? એક બાબો અને એક બેબી છે. બરાબર છે. સરસ સરસ. અને આ તમારે આખું સેટઅપ બનાવવામાં કેટલો ખર્ચો થયો હતો? આ એલએમએલ કેટલામાં લીધું અને પછી બીજો ખર્ચો કેટલો? આ એલએમએલ મે 15,000 માં લીધું હતું. ઓકે. એ ટાઈમે પૈસા નતા તો હોય માર જોડે, તો મે શું કર્યું, વ્યાજે લઈને મે કીધું ગાડી લઈ લઉં, નીકળી જશે તો પછી ના આવી ગાડી કન્ડિશન સારી નહીં મળે. એવી રીતે મે સેટ કરીને ગાડી લીધી. બરાબર છે. ગાડી લીધા પછી મારે થોડી મહેનત ઓછી થઈ ગઈ. બરાબર છે. એ આપણે વજન સાયકલમાં ખેંચવું પડતું હતું, તો હવે આપણે ગાડી ઉપર વજન નહીં ખેંચવાનું. ઓકે ઓકે. એ પાછું મારે મેં લવ મેરેજ કર્યા. લવ મેરેજ કર્યા? વાહ વાહ. મનોજભાઈ લવ મેરેજ કરાય. ગાડીનો અવાજ આવે છે મણિનગર રેલવે સ્ટેશન ઉપર. 2 મિનિટ આપણે રોકાઈશું ગાડી જાય એટલું. બંને પગે સારી, એને કોઈ તકલીફ નથી. એટલે એને કારણે એની મહેનત ને લાગણી મારું આપણું ઘરનું ગુજરાન ચાલી જાય. તમારો પ્રેમ કેવી રીતે થઈ ગયો? અમારો પ્રેમ એવી રીતે થયો, તો મેં ચા નું પૂછ્યું હતું એ બેન, અમારે મેડમ ને એમને ચા પીધી. ચા પીધા પછી એને આખી સ્ટોરી મને કહી દીધી. તો મેં આખી રાત એની સ્ટોરી સાંભળી, મને બહુ દુઃખ થયું. બરાબર. કેમ કે આજકાલ નો કોઈનો વિશ્વાસ નથી, જમાનો નથી. બરાબર છે. એકલી લેડી ઘરે થી 7 મહિના એને કેવી રીતે કાઢ્યા એનું મન જાણે, મહેનત મજદૂરી કરીને. બરાબર. તો એ મારી જોડે મુલાકાત થઈ, તો મને કીધું આખી સ્ટોરી, તો મને બહુ દુઃખ થયું. તો મેં કીધું એક કામ કરો, તમને તમે કંઈક સારો છોકરો ગોતીને લગ્ન કરી લો. તો એમ અમારી મેડમે એમ કીધું, છોકરા તો ઘણા જોયા પણ મેળ નહીં પડે, સારું નહીં લાગ્યું. મેં કીધું કાંઈ વાંધો નહીં. મેં આપણા મનમાં એવું વિચાર્યું કે આપણે એક કામ કરીએ, અંધારામાં તીર લગાડીએ, લાગી જાય તો ઠીક, ના લાગે તો કાંઈ વાંધો નહીં. એક તો વિચારવાનું, સફરમાં સાથી મળે, બે ટાઈમની વાતચીત કરીને આપણે પોતપોતાના ઘરે જતા રહ્યા. એના પછી અમે આગ્રા ઉતર્યા. બરાબર. આગ્રા ઉતર્યા પાછું મેં એમને પૂછ્યું કે તમારે ઇલાહાબાદ જવું છે કે અમારે હંગાતા આવવું છે? એમને એવું કીધું કે ક્યાંય નહીં જવું, તમારે હંગાતા જવું છે. શું વાત છે. એ દાડાથી પછી અમે આવીને આવી ગયા, ને એના ઘરે જઈને મારા ભાભીના ઘરે અમે પહોંચ્યા. ત્યાંથી 7 કિલોમીટર છે આ સ્ટેશનથી, આગ્રાથી. આગ્રાથી
બરાબર. તો ત્યાં અમે પહોંચ્યા અને ત્યાં પછી એના વકીલ હતો, વકીલનો ફોન નંબર હતો એની જોડે. બધી રીતે પછી માહિતી લઈને, જાણ કરીને, વાતચીત કરીને એના પછી અમે એગ્રી કરી ગયા. બરાબર છે. પછી 6-7 દિવસ અમે આગ્રામાં રહ્યા. પછી અમે અમદાવાદ આવ્યા. પછી એક મહિના પછી અમે કોર્ટ મેરેજ કરી નાખી એના વકીલ જોડે જઈને. શું વાત છે? કેમ કે અમારી જોડે કોઈ પુરાવા નતા. બરાબર છે. એટલે પછી અહીંના વકીલો 25,000-30,000 કહેતા હતા. એના ત્યાં પાલનપુરનો વકીલ છે પઠાણ કરી, એમને અમને કીધું એક કામ કરો, તમે અહીંયા ઉતારો. પણ એ વકીલને અમે પૈસાની વાત નથી કરી હતી. પછી એમને 2,500 આપ્યા તો એટલે સાહેબે કરી આવ્યું અમને. બરાબર છે. એના કારણે. ઓકે, વાહ. એ હિસાબથી અમારું આજે ઘર સંસાર ને જીવન સંસાર સારી રીતે આપણું ગુજરાન ચાલે. જોયું, કાળા માથાનો માનવી ધારે તો શું ના કરી શકે. એમને એમને આટલી ડિસેબિલિટી હોવા છતાં આટલો સરસ ધંધો પણ કરે છે અડધી રાત્રે, અને એમને સરસ એમની જીવન સંગીની પણ ટ્રેનના સફર દરમિયાન મળી ગઈ છે. તો આવા સરસ આપણે વિડીયો સાથે મળતા રહીશું, અને આપણે નવા નવા આવા જે લોકો છે એના કિસ્સા તમને સંભળાવતા રહીશું, અને મસ્ત મસ્ત ફૂડની સફર કરાવતા રહીશું. આવજો જસ્ટિસ પૂરી તરફથી. મિત્રો, આ મનોજભાઈના કસ્ટમર છે અને કાયમ અહીંયા ખાવા આવતા હોય છે. આપણે એમનું નામ જાણીશું અને મનોજભાઈની ભેળ વિશે એમનો રિવ્યૂ પૂછીશું. શું છે તમારું નામ? કરણભાઈ પંચાલ. અને તમે આમની ભેળ કેટલા વખતથી ખાવ છો? ભેળ ને કેવું પૂછ. હા હા, દર અઠવાડિયે 4-5 દિવસ આવતા હોય. તો કેવું લાગે છે તમને એનું? ટેસ્ટ કેવો હોય છે? અહીંયા ગયા છે તો અહીંયા. અચ્છા, અહીંયા તો બીજા ઘણા બધા નાસ્તા વાળા છે, પણ તમે અહીંયા જ કેમ ખાવ છો? એનું કારણ એવું સેટ થઈ ગયું એટલે જ. અને અમે આવીએ એટલે અમને પૂરો સહકાર આપે, સારું એવું બને. બરાબર છે. સરસ સરસ.